5 વર્ષ પછી આપણા દેશમાં પેટ્રોલ સાવ ખતમ થઈ જશે, મતલબ કે પૂરું થઈ જશે. આ મારું કહેવું નથી, આ આપણા રોડ અને ટ્રાન્સપોર્ટ મિનિસ્ટર નીતિન ગડકરીનું કહેવું છે. આવું થાય છે તો ભવિષ્યમાં કયા સેક્ટરને અને કઈ કઈ કંપનીઓને ફાયદો થઈ શકે છે એ આપણે આ વિડીયોમાં જોઈશું. નીતિન ગડકરીએ સ્ટેટમેન્ટ આપ્યું, એની સાથે સાથે એમણે કહ્યું હતું કે હવે આપણા વાહનો છે હાઇડ્રોજન, ઇથેનોલ, સીએનજી, એલએનજી જેવી ઉર્જાઓથી ચાલશે. નેચરલ ગેસ અને બાયોમાસ જે હાઇડ્રોજન બનાવવા માટેના મુખ્ય સ્ત્રોત બનશે. આપણે જો હાઇડ્રોજનથી ચાલતા વાહનોનો ઉપયોગ કરીશું તો પર્યાવરણને નુકસાન થતું અટકશે અને ગ્રીન હાઉસ જેવી અસરો થતી હશે એ ઓછી થશે. આવું થવાથી ગ્રીન એનર્જી સેક્ટરને ઘણો બધો ફાયદો થઈ શકે છે અને ગ્રીન એનર્જી સેક્ટરની કંપનીઓમાં ઇન્વેસ્ટ કરવું ફાયદાકારક રહેશે. અત્યારે પેટ્રોલમાં ઇથેનોલનું મિશ્રણ 10% કરવામાં આવે છે, જે 2025 સુધીમાં 20% થઈ જશે. આ મિશ્રણથી આપણને ઘણો બધો ફાયદો થવાનો છે. આપણે વિદેશોમાંથી ક્રૂડ ઓઇલની 82% જેટલી આયાત કરીએ છીએ, એ આયાત ઓછી થઈ જશે. બીજો ફાયદો ઇથેનોલ પ્રોડક્શનને થવાનો છે. જે ઇથેનોલ પ્રોડક્ટ્સ કરતી કંપનીઓ છે એમને ઘણો બધો આગળ જતા ફાયદો થઈ શકે છે. એક પ્રોસેસ છે ગોળમાંથી ખાંડને રૂપાંતર કરવામાં. જે ગોળમાંથી ખાંડને રૂપાંતર કરવામાં આવે છે એનો જે કચરો વધે છે એમાંથી ઇથેનોલ ઉત્પાદન થાય છે. આ બાબતથી જે ખેડૂતો શેરડીનું ઉત્પાદન કરે છે એમને પણ ઘણો બધો આગળ જતા ફાયદો થઈ શકે છે. અને જે શુગર મિલો છે એમને ઇથેનોલના ઉત્પાદન માટે કરીને એમની સપ્લાય ક્ષમતા વધારવી પડશે. શુગર પ્રોડક્શન સાથે જોડાયેલી જે કંપનીઓ છે એમને પણ આગળ જતા ઘણો બધો ફાયદો થઈ શકે છે. જેમ કે રેણુકા શુગર, બલરામપુર ચીની મિલ, દાલમિયા ભારત શુગર વગેરે કંપનીઓને ઘણો બધો ફાયદો થઈ શકે છે. આવી રસપ્રદ અને જરૂરી જાણકારી મેળવવા માટે જોડાયેલા રહો શેર બજાર ગુજરાતી સાથે અને સબસ્ક્રાઇબ કરો ચેનલને.